Hi friends, how are you? કેમ છો બધા મજામાં? જલસામાં? Today, P block lecture number 4. In last lecture, we have discussed about nitric acid and second allotropes of phosphorus, white phosphorus, red phosphorus and black phosphorus. Now today we have to study phosphine, એટલે શું થશે? pH3. First preparation of phosphine, simple method from calcium phosphide. તો કેલ્શિયમ ફોસ્ફાઇડ એટલે શું થશે? Ca3P2 reaction with one is H2O. It is known as hydrolysis. And second reaction with HCl gives phosphine. Reaction છે આપણે ચેક કરી લઈએ મિત્રો. કેલ્શિયમ ફોસ્ફાઇડ Ca3P2 plus 6 moles of H2O. 2 moles of phosphorus produce 2 moles of phosphine pH3 plus calcium 3 moles અને અહીંયાથી 6 OH negative 6H positive અહીં attach થઈ જાય તો gives 3 moles of calcium hydroxide. Same method આવશે. Calcium phosphide plus 6 moles of HCl gives આ 2 moles એટલે 2 moles of pH3 phosphine plus 3 moles of calcium and 3 moles of chlorine gives 3 moles of calcium chloride. Clear? So this one is simple method. Calcium phosphide માંથી આપણે prepare કરીએ છીએ. Now laboratory preparation. તો લેબોરેટરીમાં આપણને ખબર છે કેમિકલ છે આપણે મિક્સ કરશું અને પ્રોડક્ટ ઓબ્ટેન થશે. તો સેકન્ડ લેબોરેટરી મેથડ ખાસ યાદ રાખજો, બોર્ડ એક્ઝામ માટે આઈએમપી છે, એની અંદર પૂછાય છે. તો લેબોરેટરી પ્રિપરેશન. હિયર વી આર ટેકિંગ વ્હાઇટ ફોસ્ફરસ P4. કેવું લેવાનું છે? વ્હાઇટ ફોસ્ફરસ મિક્સ વિથ કોન્સન્ટ્રેટેડ NaOH અને એમાં વોટર એમાઉન્ટ તો હશે જ. બેલેન્સ કરવા માટે આ 3 મોલ્સ અને આ કયું આવશે? 3 મોલ્સ. ઇન ઇનર્ટ એટમોસ્ફિયર ઓફ CO2. ખાસ યાદ રાખજો, ઇનર્ટ એટમોસ્ફિયર ઓફ CO2. એટમોસ્ફિયર છે આપણે કોનું રાખીએ છીએ? CO2 નું. ઓકે, કારણ કે P4 છે એ કેવું છે? ફ્લેમેબલ, ઇમિજિએટલી કેચ ધ ફાયર, એટમોસ્ફિયરના કોન્ટેક્ટમાં આવે, એટલા માટે જ આપણે એને વોટરમાં છે પ્રિઝર્વ કરીએ છીએ. તો અહીંયા જે છે આપણે ઇનર્ટ એટમોસ્ફિયર છે એ કોનું રાખવું પડશે? CO2. રિએક્શન થશે, ફર્સ્ટ આપણું જે ફોસ્ફાઇન છે ફોર્મ થઈ જશે pH3 પ્લસ આ 4 મોલ્સ છે એમાંથી 1 યુઝ થયું, રિમેનિંગ 3. અહીંયા 3 રિમેનિંગ છે તો 3 મોલ્સ ઓફ NaH2PO2 ઓબ્ટેન થશે. ધીસ વન ઇઝ અવર ફોસ્ફાઇન અને આ જે ઓબ્ટેન થયું 3 મોલ્સ ઓફ NaH2PO2 ઇટ ઇઝ નોન એઝ સોડિયમ હાઇપોફોસ્ફાઇટ. સોડિયમ hypophosphite. Clear? Now this pH3, that one is non-inflammable. એ કેવું હશે? non-inflammable in pure form. But when we are mixing with P2H4 અને કોની સાથે આપણે મિક્સ કરીએ? P2H4 or phosphorus તો એ કેવું થઈ જશે? ઇન્ફ્લેમેબલ. પ્યોર ફોર્મમાં હોય તો કેવું આવશે? નોન ઇન્ફ્લેમેબલ. બટ વિન મિક્સ વિથ ધ P2H4 ઓર P4 તો એ કેવું થઈ જશે? ઇન્ફ્લેમેબલ. ક્લિયર? નાઉ આ જે ફોસ્ફાઇન ઓબ્ટેન થશે એ કેવું હશે? ઇમ્પ્યોર. તેને પ્યોર કરવું હશે તો વી હેવ ટુ HI એબ્સોર્બ. અહીં એબ્સોર્પ્શન થાય છે. આપણે ડિફરન્સ છે સરફેસ કેમેસ્ટ્રીમાં કરી નાખ્યું છે, એડસોર્પ્શન એન્ડ એબ્સોર્પ્શન. એડસોર્પ્શન એટલે ક્યાં થશે? સરફેસ ઉપર, અને આખામાં થશે દેટ વન ઇઝ નોન એઝ એબ્સોર્પ્શન. તો અહીંયા છે શું થશે? એબ્સોર્પ્શન ઓન ધ સરફેસ ઓફ HI. તો HI અહીંયા એટેચ થઈ જશે, પ્રોડ્યુસ PH4 એન્ડ I. આ પોઝિટિવ એન્ડ નેગેટિવ. અહીંયા આને લોન પેર હોય એટલે H પોઝિટિવ છે, અહીંયાથી કોર્ડિનેટ કોવેલેન્ટ બોન્ડથી એટેચ થાય એટલે PH4 પોઝિટિવ and I negative. It is known as phosphonium ion. It is known as phosphonium iodide.
આ ફોસ્ફોનિયમ આયોડાઇડ છે that one is we have to react with KOH પોટેશિયમ હાઇડ્રોક્સાઇડ. તો આપણું ફોસ્ફાઇન છે ઓપ્ટેઇન થઈ જશે પ્લસ K પોઝિટિવ I નેગેટિવ KI પ્લસ OH નેગેટિવ H પોઝિટિવ H2O. ઓલ સોલ્યુબલ ઇમ્પ્યુરિટી છે વોટરમાં ડિઝોલ્વ થઈ જાય તો આ pH3 ઓપ્ટેઇન થશે. એ કયા ફોર્મમાં ઓપ્ટેઇન થશે? પ્યોર. તો આ ઇમ્પ્યોર હતું, એ કેવું થઈ ગયું? પ્યોર થઈ ગયું. ઓકે, તો સિમ્પલ જ છે. વ્હાઇટ ફોસ્ફરસ with 3 moles of NaOH and 3 H2O, concentrated NaOH, in inert atmosphere of CO2. Reaction થશે phosphine plus sodium hypophosphite. આ જે છે કેવું હશે? impure. And this one is છે આપણે કેવું કીધું છે? non-inflammable. But when in the presence of P2H4 or P4, એ કેવું થઈ જશે? inflammable. અને HI છે એની અંદર એબ્સોર્પ્શન કરીએ તો શું ફોર્મ થઈ જશે? ફોસ્ફોનિયમ આયોડાઇડ. અને એને KOH માં ડિઝોલ્વ કરીએ તો પ્યોર pH3 ફોસ્ફાઇન ઓપ્ટેઇન થશે. ક્લિયર? નાઉ પ્રોપર્ટીઝ ઓફ ફોસ્ફાઇન. તો ફોસ્ફાઇન છે કલરલેસ ગેસ with the rotten fish smell, very bad smell, irritating smell છે આવશે, highly poisonous. It explodes in the contact with traces oxidizing agent like HNO3, Cl2 or Br2 vapor. HNO3, Cl2 or Br2 vapor છે they are oxidizing agent અને એના કોન્ટેક્ટમાં આવશે એટલે એક્સપ્લોડ થશે, ધડાકા છે એ થવા મળશે. It is lightly soluble in water. વોટરની અંદર એની solubility છે કેવી છે? very less. The solution of pH3 in water. pH3 જે છે ને આપણે વોટરમાં ડિઝોલ્વ કરીએ and in presence of sunlight it produce white phosphorus and hydrogen gas is released. તો આ 4 moles છે અહીંયા યુઝ થાય, gives P4 અને હાઇડ્રોજન 4 3s are 12 એટલે 6H2 hydrogen gas is released. When absorbed on the copper sulfide or mercury sulfide solution, it produce corresponding phosphides. એની અંદર શું ઓપ્ટેન થશે? ફોસ્ફાઇડ. રિએક્શન છે આપણે જોઈ લઈએ. કોપર સલ્ફેટ, તો here this one is CuSO4, copper sulfate, 3 moles plus 2 moles of PH3. તો આ કોપર છે તો શું થઈ જશે? Cu3P2. કોપર છે ફોસ્ફાઇડ છે ફોર્મ થઈ ગયું Cu3P2 પ્લસ વોટ ઇઝ રિમેનિંગ? SO4 કેટલા મોલ્સ છે? 3 મોલ્સ અને અહીંયા હાઇડ્રોજન 6 પ્રોડ્યુસ 3 મોલ્સ ઓફ H2SO4 સલ્ફ્યુરિક એસિડ. સેકન્ડ લઈએ છીએ આપણે મર્ક્યુરી ક્લોરાઇડ. સો 3 મોલ્સ ઓફ HgCl2 પ્લસ 2 મોલ્સ ઓફ PH3. તો સેમ મર્ક્યુરી એનો ફોસ્ફાઇડ ફોર્મ થશે Hg3P2 plus here 6 hydrogen and 6 chlorine produce 6 moles of HCl. તો copper sulfate produce sulfuric acid અને mercury chloride produce શું ફોર્મ થશે? હાઇડ્રોક્લોરિક એસિડ. આ શું ઓબ્ટેન થાય છે? કોપર ફોસ્ફાઇડ અને આ મર્ક્યુરી ફોસ્ફાઇડ. ક્લિયર? વન મોર થિંગ. Phosphide is weakly basic like ammonia. That one is combined with HBr. Ammonia જે છે એની અંદર નાઇટ્રોજન પાસે શું હશે? લોન પેર. સેમ ફોસ્ફાઇડ એની ફોસ્ફરસ પાસે શું હશે? લોન પેર. તો એનું રિએક્શન છે વિથ HBr કરીએ તો H પોઝિટિવ છે અહીંયા કોર્ડિનેટ કોવેલેન્ટ બોન્ડથી એટેચ થાય અને PH4 પોઝિટિવ અને Br નેગેટિવ. આ જે છે એસિડ છે તો આ એની સાથે રિએક્ટ થાય તો એ કેવું હશે? બેઝ હશે. તો ધીસ વન ઇઝ એસિડ અને આ કેવું હશે? બેઝ. સેકન્ડ આની પાસે લોન પેર ઓફ ઇલેક્ટ્રોન છે એટલે એ ડોનેટ કરે તો ઇટ ઇઝ વર્ક એઝ અ લુઈસ બેઝ. તો એની અંદર 2 ડેફિનેશન થાય. વન તો ઇટ ઇઝ રિએક્ટ વિથ એસિડ સો ઇટ ઇઝ વર્ક એઝ અ બેઝ અને સેકન્ડ અહીંયા જે ફોસ્ફાઇડ પાસે લોન પેર હોય તો એ શું થઈ જશે? લુઈસ બેઝ. ક્લિયર? હવે એને આપણે જે છે યુઝિસ છે એ ચેક કરી લઈએ. તો યુઝિસ જે છે એની અંદર ધ સ્પોન્ટેનિયસ કમ્બલ્શન ઓફ ફોસ્ફાઇન ઇઝ ધ ટેકનિકલી યુઝ એઝ ધ હોમ સિગ્નલ્સ. સિગ્નલ માટે છે એ યુઝ થાય છે. કન્ટેનર્સ કન્ટેનિંગ ધ કેલ્શિયમ કાર્બાઇડ and calcium phosphide are the preserved and thrown in the sea
when the gas evolved burn and the serve as a signal. એની તમે હોલ પાડી અને છે વોટરમાં સી વોટરમાં નાખી દો એટલે શું થઈ જશે, સિગ્નલ થશે. એની અંદરથી એકદમ સ્મોક છે એ બહાર નીકળશે. ઘણીવાર છે એવું દેખાડે કે આમ આટલું કેન્ડલ જેવું હોય હાથમાં પકડીને આમ કરે. આપણે મેરેજમાં ને એમાંય હવે દિવાળીમાં આવે છે કે આપણે રાખી દઈએ સળગાવીને એટલે એમાંથી એકદમ રેડ પિંક કલરનો છે સ્મોક નીકળે, ગ્રીન કલરનો સ્મોક નીકળે. તો યુઝ એઝ અ સિગ્નલ, ઇમરજન્સી હોય ત્યારે છે યુઝ આવે કે ખબર પડે કે અહીંયા શિપ છે. It is also used in smoke screens. સ્ક્રીન છે સ્મોકની ક્રિએટ કરવી હોય તો યુઝ થાય છે. મૂવીમાં દેખાડે કેટરીના ને સામેથી જે છે સલમાન ખાન બે દોડતા દોડતા આવતા હોય, પછી વચ્ચે આખું છે સ્મોકની સ્ક્રીન આવી જાય. તો એ જે છે પ્રિપેર કરવા માટે યુઝ થાય. ઓકે, હવે જો એક્ઝામ્પલ 7.6. In what way can it prove that the pH3 is basic in nature? તો રિએક્શન આપ્યું છે pH3 plus HI gives pH4 and I. તો it react with the acid તો પોતે કેવું હશે, બેઝ HI હાઇડ્રોઆયોડિક એસિડ સાથે. સેકન્ડ, આપણે હમણાં ડિસ્કસ કર્યું કે pH3 છે એની અંદર નાઇટ્રોજનની જેમ એની પાસે શું હશે, લોન પેર. લોન પેર હોય એટલે શું કહેવાશે, લુઈસ બેઝ. 7.7 in-text question. Bond angle in pH4 positive is higher than that in pH3Y. તો જો pH3 જે છે એની અંદર હાઇબ્રિડાઇઝેશન છે એ કયું થશે, sp3 હાઇબ્રિડાઇઝેશન થશે. તમને આવડે છે sp3 હાઇબ્રિડાઇઝેશન, કેલ્ક્યુલેટ માટે શોર્ટ મેથડ છે નહીં. આની અંદર 1 લોન પેર હોય અને અહીંયા હાઇડ્રોજન, હાઇડ્રોજન એન્ડ હાઇડ્રોજન. sp3 હાઇબ્રિડાઇઝેશન એટલે શેપ છે કેવો હોય, ટેટ્રાહેડ્રલ. ટેટ્રાહેડ્રલમાં બોન્ડ એંગલ શુડ બી 109 degree and 28 minutes. But according to Vesper principle, repulsion between lone pair and bonding pair, this one is lone pair અને કયું આવશે, bonding pair. તો અહીંયા રિપલ્ઝન થાય એટલે આ બોન્ડ એંગલ છે કેવું થઈ જશે, ડિક્રીઝ થશે. એની અંદર શું થશે, શ્રિંક થશે. બટ એને pH4 પોઝિટિવ તો અહીંયા H પોઝિટિવ કોઓર્ડિનેટ કોવેલેન્ટ બોન્ડથી એટેચ થાય. તો H H H એન્ડ H અને આખામાં લખો હોય તો ચાર્જ જે છે કેવો આવશે, પોઝિટિવ ચાર્જ. તો અહીંયા બોન્ડિંગ એન્ડ બોન્ડિંગ પેર છે, રિપલ્ઝન હશે. આ કયું આવશે, લોન પેર એન્ડ બોન્ડિંગ પેર. અને આ કેવું આવશે, બોન્ડિંગ એન્ડ બોન્ડિંગ પેર. અને વેસ્પર પ્રિન્સિપલમાં કહ્યું હતું કે હાઈએસ્ટ છે કયું આવશે, લોન પેર, પછી લોન પેર બોન્ડિંગ પેર, અને લિસ્ટ છે એ કયું આવશે, બોન્ડિંગ પેર. ઓકે, તો આની અંદર જે છે મેક્સિમમ આ લેસ અને આ લિસ્ટ. એટલે આની અંદર છે મોર, આની અંદર લેસ રિપલ્ઝન હોય તો આ બોન્ડ એંગલ છે લેસ હશે, આ કેવો હશે, મોર હશે. ક્લિયર? અનધર B. With an acid pH3 forms phosphonium salt. For example, with HI it forms the phosphonium iodide. Okay, તો એ શું ફોર્મ કરે છે, phosphonium iodide. 7.8. What happens when the white phosphorus is heated with the concentrated NaOH solution and inert atmosphere? તો પ્રિપરેશનમાં આવી ગયું છે, આપણે શું ઓબ્ટેન થશે, ફોસ્ફાઇન. ઓકે, રિએક્શન આપેલું જ છે પીપીટીમાં. Now our topic is phosphorus halide. Phosphorus halide છે એની અંદર two different types છે. One is phosphorus trihalide and another is phosphorus pentahalide. Here X equal to fluorine, chlorine, bromine and iodine. Here X equal to fluorine, chlorine and bromine. હવે જોજો px3 તો ફોસ્ફરસ જે છે એનો એટોમિક નંબર છે કેટલો થશે, 15. Configuration is 1s2, 2s2, 2p6, 3s2 and 3p3. આની અંદર 2 ઇલેક્ટ્રોન પેર અને અહીંયા 3 ઇલેક્ટ્રોન છે એ કેવા આવશે, અનપેર, સિંગલ. હવે 3 હેલોજન છે એટેચ થાય. હેલોજન છે એની હેલોજન છે એની આઉટરમોસ્ટમાં કેટલા ઇલેક્ટ્રોન આવશે, 7 ઇલેક્ટ્રોન હોય તો 1 ઇલેક્ટ્રોન ઇઝ રિક્વાયર એટલે અહીંયા છે એ બોન્ડ ફોર્મ કરી નાખશે. 1 હેલોજન, second halogen and third. Spin should be opposite. તો અહીંયા 1s orbital and 3p orbitals hybridized થાય છે એટલે કયું હાઇબ્રિડાઇઝેશન થશે, sp3. આનો જે શેપ છે કેવો થશે, ટેટ્રાહેડ્રલ. બટ હિયર
આ ફોસ્ફરસ, આ X, X અને X. પીપીટીમાં ડાયાગ્રામમાં ઇન્ડિકેટ કર્યો છે, એની અંદર છે 3 ડાયમેન્શનલ લીધું છે, ટેટ્રાહેડ્રલ, એટલે આ રીતે હોય ફોસ્ફરસ, X, X અને X. અને અહીંયા શું હશે? લોન પેર છે એ હશે. ડેશ અને વેદથી આપણે ઇન્ડિકેટ કરીએ છીએ. અહીંયા જે છે એનું શું હશે? 1 લોન પેર. એટલે આને તમે કવર કરી દો તો શેપ છે કયો કહેવાશે? પિરામિડલ આટલો. અને આખું તમે આને કન્સિડર કરો તો કયો કહેવાય? ટેટ્રાહેડ્રલ. અને અહીંયા જે છે લોન પેર અને આ બોન્ડિંગ પેર રિપલ્ઝન થાય, એટલે બોન્ડ એંગલ છે 109 ડિગ્રી એન્ડ 28 મિનિટ છે, એના કરતાં કેવો થઈ જશે? લેસ થશે, એની અંદર શ્રિંક થશે આ રીતે, અને બોન્ડ એંગલ છે ડિક્રીઝ થશે. ક્લિયર? તો આ રીતે જે છે આ સિમ્પલ તમને ખબર હોવી જોઈએ. હવે આપણે એની છે પ્રિપરેશન અને પ્રોપર્ટીઝ છે બે સ્ટડી કરવાનું છે. તો પ્રિપરેશન ઓફ ફોસ્ફરસ ટ્રાયહેલાઇડ. તો એની અંદર ફોસ્ફરસ ટ્રાયક્લોરાઇડ આપણે લઈએ છીએ. તો હિયર વ્હાઇટ ફોસ્ફરસ ઇઝ હીટેડ વિથ ડ્રાય ક્લોરિન. વ્હાઇટ ફોસ્ફરસ એટલે શું થશે? P4 વિથ ડ્રાય ક્લોરિન Cl2. કયું યુઝ કરશું? ડ્રાય. તો પ્રોડ્યુસ ફોસ્ફરસ 4 મોલ્સ. તો 4 મોલ્સ ઓફ PCl3 ફોસ્ફરસ ટ્રાયક્લોરાઇડ. અને 4 3s are 12, એટલે અહીંયા કેટલા યુઝ થશે? 6 મોલ. ઓકે, તો ફર્સ્ટ મેથડ આપણને આપી છે. સેકન્ડ આપી છે હિયર રિએક્ટ વિથ થાયોનિલ ક્લોરાઇડ. તો વ્હાઇટ ફોસ્ફરસ એટલે શું થશે? P4 reaction with thionyl chloride. SOCl2 is known as thionyl chloride. SOCl2 ને આપણે શું કહીએ છીએ? thionyl chloride. અને આપણે કેટલા મોલ્સ યુઝ કરીએ છીએ? 8 મોલ્સ. પ્રોડ્યુસ હિયર ફોસ્ફરસ છે એ કેટલા છે? 4 મોલ્સ. તો પ્રોડ્યુસ 4 મોલ્સ ઓફ PCl3 ફોસ્ફરસ ટ્રાયક્લોરાઇડ પ્લસ સલ્ફર. અહીંયા જે છે સલ્ફર આપણી પાસે 8 છે, એમાંથી 4 છે, એને શું ફોર્મ કરી નાખશે? 4SO2 પ્લસ હજી આપણી પાસે સલ્ફર કેટલા છે? રિમેનિંગ 4. અને ક્લોરિન છે 8 2s are 16, અહીંયા 12 યુઝ થઈ ગયા, એટલે એ કેટલા આવશે? રિમેનિંગ 4. તો પ્રોડ્યુસ 2 મોલ્સ ઓફ S2Cl2. તો પ્રિપરેશન ઓફ ફોસ્ફરસ ટ્રાયક્લોરાઇડ 2 મેથડ છે. વ્હાઇટ ફોસ્ફરસ with dry Cl2 gives PCl3, and white phosphorus plus SOCl2 is known as thionyl chloride. It is known as thionyl chloride. ખાસ યાદ રાખજો, MCQ માં પૂછે give reaction of phosphorus with thionyl chloride. thionyl chloride એટલે શું થશે? SOCl2. ઓર્ગેનિકમાં ઘણી બધી વાર આપણે આવશે. gives PCl3 plus SO2 plus H2Cl2. Now properties. So here it is colorless, oily liquid and hydrolysis in the presence of moisture. આપણે જે છે phosphorus trichloride plus hydrolysis 3 moles of H2O gives, here this one is, આપણી પાસે આ જે છે આ phosphorus 3 hydrogen and 3 oxygen gives H3PO3. H3PO3 એટલે શું કહેવાશે? ફોસ્ફરસ એસિડ પ્લસ 3 HCl, કારણ કે 6 હાઇડ્રોજન છે એમાંથી 3 યુઝ થઈ ગયા, 3 હાઇડ્રોજન એન્ડ 3 ક્લોરિન gives 3 HCl. So this one is known as phosphorus acid. Now 2 important reaction છે ઓર્ગેનિકમાં, તો ઘણી બધી વાર આપણે આવશે. Reaction with acetic acid and reaction with ethanol. તો એસિટિક એસિડ એ બેમાં OH ગ્રુપ છે એ રિમૂવ થશે અને ત્યાં ક્લોરિન છે એ એટેચ થશે. તો 3 moles of acetic acid CH3COOH પ્લસ PCl3. તો આ OH છે એમાં આ રીતે હોય, C ડબલ બોન્ડ O, OH કાર્બોક્સિલિક એસિડ. તો આવા 3 moles છે એટલે 3 OH છે રિમૂવ થશે, 3 OH and this phosphorus gives H3PO3 phosphorus acid plus CH3CO3 moles અને 3 chlorine gives 3 moles of CH3COCl, acetyl chloride. એને શું કહેવાશે? acetyl chloride. So 3 moles of acetic acid plus phosphorus trihalide gives phosphorus acid plus acetyl chloride. Reaction with ethanol, 3 moles of ethanol plus PCl3. તો આ 3 OH છે રિમૂવ થશે અને phosphorus gives phosphorus acid
પ્લસ 3 ક્લોરિન્સ અહીં એટેચ થઈ ગયા, gives 3 moles of ethyl chloride. Clear? તો ખાસ યાદ રાખજો. First that one is reaction with moisture also gives phosphorus acid NHCl. Acetic acid plus PCl3 gives phosphorus acid plus acetyl chloride. And ethanol plus PCl3 gives phosphorus acid plus ethyl chloride. Clear? તો ખાસ એની એટલી પ્રોપર્ટી છે તમારે યાદ રાખવાની છે. Now phosphorus pentahalide. તો phosphorus ખાસ ધ્યાનથી જોજો. Configuration 1s2, 2s2, 2p6, 3s2, 3p3 અને 3d છે એ કેવું આવશે? 0 વેકેન્ટ. અહીંયા 2 ઇલેક્ટ્રોન, અહીંયા 1 ઇલેક્ટ્રોન અને ડી માં 5 હોય પણ કેવું છે? વેકેન્ટ છે. હવે અહીંયા 5 વેલેન્સી માટે 1 ઇલેક્ટ્રોન છે ફ્રોમ 3s2 છે ક્યાં જમ્પ થશે? 3d. તો અહીંયા એક્સાઇટેડ સ્ટેટ લખીએ કોન્ફિગરેશન 1s2, 2s2, 2p6, 3s1, 3p3 and 3d1. આમાં કેટલા ઇલેક્ટ્રોન છે? 1. આમાં ઓલ px, py and pz having 1 electron. px, py and pz. 3 લખવું હોય તો આગળ લખાય. આની અંદર કેટલા આવશે? 1 ઇલેક્ટ્રોન. અને આની ખાસ કઈ ઓર્બિટલ યુઝ થશે? dz². ઓકે. નાવ કેટલી વેલેન્સી થઈ ગઈ? 5. તો નાવ 5 હેલોજન છે એની સાથે એટેચ થશે. આ 1, 2, 3, 4 અને 5. સ્પિન શુડ બી ઓપોઝિટ. તો કયું હાઇબ્રિડાઇઝેશન થઈ ગયું હવે? 1s orbital, 3p orbital and 1d orbital are used. So sp3d hybridization. કયું થશે? sp3d hybridization. અને sp3 hybridization હોય એટલે એનો શેપ છે કેવો થશે? ટ્રાઇગોનલ બાયપિરામિડલ. કેવું થશે? ટ્રાઇગોનલ બાયપિરામિડલ. તો આની અંદર ડાયાગ્રામ જે છે આપણે ડ્રો કરીએ તો આ રીતે આવશે. અહીંયા ફોસ્ફરસ Cl, Cl, Cl. આ 3 છે ઇક્વેટોરિયલ કહેવાશે અને અહીંયા જે છે આ કેવું એટેચ થશે? XCl, 1Cl અને 1Cl. આ જે છે 90 ડિગ્રી હશે પરપેન્ડિક્યુલર અને આ ઇક્વેટોરિયલ છે એટલે આ 3 ના બોન્ડ છે કેવા હશે? બોન્ડ એંગલ સેમ આવશે. કેટલું આવશે? 120. અહીંયા છે આપણે લખીએ તો કેટલું આવશે? 120. આ રીતે લેવાશે. Cl, PCl. તો એ બધા જે છે કેટલા આવશે? 120. આ જે છે કેવું થશે? 90 ડિગ્રી થશે. ડાયાગ્રામ છે એની અંદર એક્સપ્લેન કરું તમને. આ રીતે આ જે શેપ છે એ શું થશે? ટ્રાયંગલ થઈ ગયું. અહીંયા ફોસ્ફરસ, ક્લોરીન, ક્લોરીન, ક્લોરીન. 1 ક્લોરીન છે અહીંયા ઉપર રાઈટ એંગલ અને 1 ક્યાં આવશે? ડાઉન સાઈડ. અને અહીંયા આમ શેપ છે કેવો થશે? પિરામિડ. તો ટ્રાયગોનલ બાય પિરામિડ. 1 પિરામિડ છે અબોવ થશે. અહીંયા આવશે 1 ક્લોરીન અને 1 હિયર. આ બોન્ડ એંગલ છે કેટલા થશે? 120. અને આ જે છે કેવું થશે? 90 આવશે. વન મોર થિંગ ખાસ ધ્યાન રાખજો. હવે આની અંદર જે છે ઓર્બિટલ જે આપણે યુઝ થાય છે તો XCl જે છે બોન્ડ છે કોણ ફોર્મ કરે છે? તો XCl જે બોન્ડ છે ફોર્મ કરે છે XCl. XCl બોન્ડ જે ફોર્મ કરશે એ કઈ ઓર્બિટલ આવશે? dz² અને 3pz. p છે ફોસ્ફરસ છે એની કઈ યુઝ થશે? તો 3pz and 3dz². ખાસ યાદ રાખજો. આ જે છે ઓર્બિટલ છે કેવી થશે? આ રીતે યુઝ થશે. અને dz² છે એનો શેપ એ તમને ખબર છે, આવી ગયું છે આ રીતે. આ જે છે કેવું થશે? dz². ક્લિયર? અને ઇક્વેટોરિયલ
આ જે 3 છે ઇક્વેટોરિયલ કહેવાય અને આ જે છે કેવી થશે એક્સિયલ ઓર્બિટલ. તો એની અંદર કઈ યુઝ થશે 3s 3px 3py. આ ખાસ નોટ ડાઉન કરી રાખજો બરાબર, આ કોમ્પિટિટિવમાં પૂછાઈ ગયું છે. મોસ્ટ ઓફ સ્ટુડન્ટને ખબર નથી. એક્સિયલ એટલે આ થશે, આ જે છે એક્સિયલ ઓર્બિટલ છે એ કઈ હશે 3pz અને dz². અને આ જે છે ઇક્વેટોરિયલ આને કહેવાય ઇક્વલ છે તો એ કઈ આવશે એની અંદર 3s 3px 3py. ક્લિયર? તો આ જે છે એનું બેઝિક ઇન્ફોર્મેશન થઈ ગઈ. હવે આપણે એની પ્રિપરેશન અને પ્રોપર્ટીઝ છે જોવાનું છે. નાઉ પ્રિપરેશન. તો પ્રિપરેશન ઓફ phosphorus pentachloride. તો ફર્સ્ટ that one is reaction of white phosphorus with કયું આવશે dry chlorine. તો here white phosphorus P4 plus we have to take dry chlorine 10 moles of Cl2 produce 4 moles of PCl5. 5 4s are 20. I કેટલા થઈ ગયા 20 balance. Second reaction of white phosphorus P4 with SO2Cl2. ખાસ યાદ રાખજો અહીંયા શું યુઝ કરીએ છીએ SO2Cl2 સલ્ફ્યુરલ ક્લોરાઇડ SO2Cl2 સલ્ફ્યુલર ક્લોરાઇડ. ખાસ યાદ રાખજો SO2Cl2 સલ્ફ્યુરલ ક્લોરાઇડ. નોટ ડાઉન કરવું હોય તો કરી રાખજો. ઓલામાં આપણે SOCl2 એને શું કીધું હતું થાયોનિલ ક્લોરાઇડ બરાબર. ફોસ્ફરસ ટ્રાયહેલાઇડ પ્રિપેર કરવું હોય તો આપણે શું યુઝ કરતા હતા SOCl2. એની અંદર કયું યુઝ કરીએ છીએ SOCl2. ઇટ ઇઝ નોન એઝ થાયોનિલ ક્લોરાઇડ and this one is SO2Cl2. it is known as sulfuryl chloride F. Clear? So here we have to use 10 moles of sulfuryl chloride. Produce phosphorus છે આપણી પાસે 4 moles છે. Produce 4 moles of PCl5. આપણી પાસે કેટલા છે 20 યુઝ થઈ ગયા. Now 10 SO2 રિમૂવ થઈ જશે. ક્લિયર? તો ખાસ યાદ રાખજો બેની અંદર અહીંયા શું હતું આપણું PCl3 પ્રિપેર કરવું હોય તો થાયોનિલ ક્લોરાઇડ. અહીંયા શું યુઝ કરવું પડશે સલ્ફ્યુરલ ક્લોરાઇડ. થાયોનિલ ક્લોરાઇડ એટલે SOCl2. સલ્ફ્યુરલ ક્લોરાઇડ ઇઝ SO2Cl2. ક્લિયર? નાઉ પ્રોપર્ટીઝ. ફોસ્ફરસ પેન્ટાક્લોરાઇડ it is yellowish white powder react with moisture convert into POCl3 અને POCl3 નું હાઇડ્રોલિસિસ કરીએ તો ફોસ્ફોરિક એસિડ છે ઓબ્ટેન થશે. PCl3 હતું એમાં શું ઓબ્ટેન થતું હતું ફોસ્ફરસ એસિડ H3PO3 અને આ ફોસ્ફોરિક એસિડ એટલે H3PO4 છે ઓબ્ટેન થશે. જો રિએક્શન જોઈ લઈએ ફોસ્ફરસ પેન્ટાક્લોરાઇડ PCl5 react with moisture H2O produce POCl3 phosphorus oxychloride plus 2 hydrogen and 2 chlorine એટલે શું રિમૂવ થઈ જશે 2HCl. ક્લોરીન થઈ ગયા 5. Now this phosphorus oxychloride react with water POCl3 plus 3 moles of H2O gives PO અને આ 3 ઓક્સિજન અને 3 હાઇડ્રોજન અહીં એટેચ થઈ જાય H3PO4 ફોસ્ફોરિક એસિડ છે ઓબ્ટેન થશે પ્લસ 3HCl. હાઇડ્રોજન છે 6 છે એમાંથી 3 હાઇડ્રોજન આવી ગયા, ઓક્સિજન છે 4 અને ક્લોરીન છે 3 અહીંયા એટેચ થઈ ગયા. તો ફોસ્ફોરિક એસિડ પ્લસ HCl. ખાસ યાદ રાખજો PCl3 બે MCQમાં પૂછાઈ ગયું છે. PCl3 નું હાઇડ્રોલિસિસ કરીએ તો ફોસ્ફરસ એસિડ H3PO3 અને PCl5 ફોસ્ફરસ પેન્ટાક્લોરાઇડનું હાઇડ્રોલિસિસ કરીએ તો આપણને શું ઓબ્ટેન થાય છે ફોસ્ફોરિક એસિડ H3PO4 છે ઓબ્ટેન થશે. નાઉ સેમ ધેટ વન ઇઝ આપણે એને હીટ કરીએ PCl5 ને તો ફર્સ્ટ આપણે હીટ કરીએ એટલે એનું શું થશે સબ્લિમેશન.
What is sublimation? Solid is directly converted into gaseous state without entering into the liquid state. It is known as sublimation. તો ફર્સ્ટ આને હીટ કરીએ એટલે શું થશે? સબ્લિમેશન. અને હજી એને આપણે હીટ કરીએ તો આની અંદર ડીકમ્પોઝિશન થશે. ઇટ વિલ પ્રોડ્યુસ PCl3 પ્લસ Cl2 ગેસ ઇઝ રિલીઝ. ક્લિયર? તો PCl5 છે એને હીટ કરીએ એટલે ફર્સ્ટ છે સબ્લિમેશન થશે અને હજી આપણે હીટ કરીએ એટલે દેટ વન ઇઝ કન્વર્ટ ઇન્ટુ PCl3 પ્લસ Cl2. નાઉ ટુ રિએક્શન આપણે સેમ ઓલાની અંદર કર્યા તેવી રીતે રિએક્શન વિથ ઓર્ગેનિક કમ્પાઉન્ડ્સ. કયું લીધું હતું? એસિટિક એસિડ અને સેકન્ડ જે છે કયું હતું? ઇથેનોલ. તો ફર્સ્ટ રિએક્શન વિથ એસિટિક એસિડ CH3COOH plus PCl5 phosphorus pentachloride. હાઇડ્રોજન એન્ડ 1 ક્લોરીન શું રિમૂવ થઈ જશે? HCl. કારણ કે અહીંયાથી OH રિમૂવ થાય એટલે 1 ઓક્સિજન ફોસ્ફરસ એન્ડ 3 ક્લોરીન POCl3 ફોસ્ફરસ ઓક્સીક્લોરાઇડ પ્લસ 1 ક્લોરીન છે અહીં અટેચ થઈ જાય gives CH3COCl એસિટાઇલ ક્લોરાઇડ. ઓર્ગેનિક કમ્પાઉન્ડ સાથે રિએક્શન થાય એટલે હાઇડ્રોક્સિલ ગ્રુપ છે રિમૂવ થશે. સેકન્ડ ઇથેનોલ C2H5OH પ્લસ PCl5. તો સેમ હાઇડ્રોજન એન્ડ ક્લોરીન શું રિમૂવ થશે? HCl પ્લસ ફોસ્ફરસ ઓક્સિજન એન્ડ 3 ક્લોરીન gives POCl3 પ્લસ C2H5 અને 1Cl છે એટેચ થઈ જાય ઇથાઇલ ક્લોરાઇડ ફોર્મ થશે. અહીંયા એસિટાઇલ ક્લોરાઇડ અને અહીંયા શું થઈ જશે? ઇથાઇલ ક્લોરાઇડ. નાઉ રિએક્શન વિથ મેટલ સાથે આપણે એનું રિએક્શન કરીએ તો કોરસ્પોન્ડિંગ છે ક્લોરાઇડ છે ઓપ્ટેન થશે. તો ફર્સ્ટ Ag સાથે રિએક્શન કરીએ તો 2Ag પ્લસ PCl5 gives 2AgCl સિલ્વર ક્લોરાઇડ પ્લસ PCl3 ફોસ્ફરસ ટ્રાઇક્લોરાઇડ. શેમાં કન્વર્ટ થઈ જશે? ફોસ્ફરસ ટ્રાઇક્લોરાઇડ. ક્લિયર? સેકન્ડ રિએક્શન છે આપણે SN સાથે કરીએ ટીન. તો SN છે એનો ઓક્સિડેશન સ્ટેટ કેટલો હોય? પ્લસ આપણી પાસે +4. આ જે છે એનો +1 અને આ -1 એટલે શું થઈ ગયું? સિલ્વર ક્લોરાઇડ. આનો કેટલો હોય? +1 સ્ટેબલ ઓક્સિડેશન સ્ટેટ. તો આ કેટલા મોલ્સ લેવા પડશે? 2 મોલ્સ આપણે યુઝ કરવા પડશે. કારણ કે આમાંથી 2 ક્લોરીન અહીંયાથી અને SnCl4 છે એ ઓપ્ટેન થશે અને અહીંયાથી ક્લોરીન રિમૂવ થાય બોથ ધ પ્લેસીસ તો 2 મોલ્સ ઓફ PCl3. ક્લિયર? તો આ રીતે છે ઇટ રિએક્ટ વિથ મેટલ. એ 2Ag plus PCl5 gives AgCl 2AgCl plus PCl3 and Sn plus 2 moles of PCl5 gives SnCl4 plus 2 PCl3. Clear? It is used in the preparation of organic compounds like ethyl chloride or acetyl chloride. હવે એની અંદર ખાસ તમે આ પીપીટીની અંદર જો મેં છે એનું સ્ટ્રક્ચર લીધું છે PCl5 તો એની અંદર ટ્રાયગોનલ બાયપિરામિડલ થશે. તો એની અંદર PCl જે છે કોર્નરમાં આ રીતે છે કેવું થશે? ઇક્વિટોરિયલ થશે. એની બોન્ડ લેન્થ કેટલી છે? 202 pm અને એક્સિયલ જે છે 90 ડિગ્રી આવશે PCl બોન્ડ 2 જે છે એ કેટલું થશે? 240 pm. તો એની બોન્ડ લેન્થ છે મોર છે 240 છે અને ઇક્વિટોરિયલ છે એની કેવી છે? લેસ છે. તો વાય? તો દેટ વન ઇઝ ધ એની અંદર મોર રિપલ્ઝન હશે. જે એક્સિયલ હશે એની અંદર રિપલ્ઝન છે કેવું હશે? મોર હોય. મોર રિપલ્ઝન હોય તો એ કેવા રહેશે? એકબીજાથી દૂર રહેશે. તો દૂર રહે તો એની બોન્ડ લેન્થ છે કેવી આવશે? મોર 240 pm. અને જે ઇક્વિટોરિયલ છે એની અંદર રિપલ્ઝન કેવું હશે? લેસ. એટલે એની બોન્ડ લેન્થ થોડીક કેવી આવશે? શોર્ટર 202 pm. ક્લિયર? તો એક પોઈન્ટ છે એક્સ્ટ્રા એ લોકોએ ડિસ્કસ કર્યું છે. હવે અમુક આપણે થિયરી બેઝ ક્વેશ્ચન છે ડિસ્કસ કરવાના છે. એક્ઝામ્પલ 7.7 વાય ડઝ PCl4 ફ્યુમ ઇન મોઇશ્ચર? તો મોઇશ્ચરમાં વોટર સાથે રિએક્ટ થાય તો આપણે રિએક્શન કરી નાખ્યું પ્રોડ્યુસ ફોસ્ફરસ એસિડ પ્લસ 3 HCl. તો HCl ના લીધે ફ્યુમ્સ છે પ્રોડ્યુસ થશે. Another, are all the 5 bonds in PCl5 molecules are equivalent?
નોટ ઇક્વિવેલન્ટ. એની અંદર 3 છે એ કેવા થશે? ઇક્વિટોરિયલ કીધા હતા અને 2 કેવા કીધા છે? એક્સિયલ કીધા છે. અને બધાની બોન્ડ લેન્થ કેવી આવે છે? ડિફરન્ટ આવે છે. બોન્ડ એંગલ એ કેવા છે? ડિફરન્ટ છે. ઇન્ટેક્સ ક્વેશ્ચન 7.9. વોટ હેપન વેન PCl5 ઇઝ હીટેડ? તો આપણે કીધું કે PCl5 ને હીટ કરીએ તો ફર્સ્ટ શું થશે? સબ્લિમેશન અને પછી ડીકમ્પોઝિશન કન્વર્ટ ઇન્ટુ PCl3 પ્લસ Cl2. 7.10. Write a balanced equation for the hydrolysis reaction of PCl5 in water. So PCl5 plus water gives POCl3 phosphorus oxychloride plus 2 moles of HCl. અને POCl3 નું ફર્ધર 3 moles of H2O સાથે રિએક્શન કરી આપણે હમણાં ડિસ્કસ કર્યું હતું તો શું ઓબ્ટેન થશે? ફોસ્ફોરિક એસિડ છે ઓબ્ટેન થશે. ક્લિયર? નાઉ વી હેવ ટુ ડિસ્કસ oxo acids of phosphorus. તો એની અંદર ફર્સ્ટ છે that one is hypophosphorus acid. ફોર્મ્યુલા ઇઝ H3PO2. ફોર્મ્યુલા કઈ થશે? H3PO2. અહીં ઓક્સિડેશન સ્ટેટ કેલ્ક્યુલેટ કરીએ તો આ -2 એટલે -4, આ +3 એટલે -1, ઓલી સાઈડ જાય એટલે +1 અને ઓક્સિડેશન સ્ટેટ છે એ શું થશે? +1. કોમન નેમ ઇઝ ફોસ્ફિનિક એસિડ. ખાસ યાદ રાખજો. કોમન નેમ છે એ શું થશે? ફોસ્ફિનિક એસિડ. અને ધ સ્ટ્રક્ચર ડ્રો કરીએ. P ડબલ બોન્ડ O, OH, H, and here also H. One P double bond O, one OH અને PH કેટલા બોન્ડ આવશે? 2 બોન્ડ છે ફોર્મ થશે. અહીંયા ઇલેક્ટ્રોનેગેટિવિટી આપણે જોઈએ તો ફોસ્ફરસ છે electronegativity of phosphorus is 2.18. હાઇડ્રોજન ઇઝ 2.19. ઓલમોસ્ટ સેમ છે. એટલે આ બોન્ડ છે સ્ટ્રોંગ, એટલે ડ્યુરિંગ રિએક્શન આ જે છે H પોઝિટિવ PH છે એનો H છે એ રિલીઝ થશે નહીં. એન્ડ ઓક્સિજન ઇલેક્ટ્રોનેગેટિવિટી ઇઝ મોર. તો આ બોન્ડ છે એ બ્રેક થાય. આમાં H પોઝિટિવ છે એ રિલીઝ થાય તો એને શું કહેવામાં આવે છે? મોનોપ્રોટિક. અને આખું OH ગ્રુપ છે અહીંયાથી રિમૂવ થાય એટલે આપણે એસિડો એના માટે બેઝ કહીએ છીએ. તો આ કેવું થશે? મોનોબેઝિક. આને શું કહેવાશે? મોનોબેઝિક. અને મોનોપ્રોટિક પણ કહે છે. એક્સ ફેક્ટર ખાલી અહીંયા 1 જ આવશે. એક્સ ફેક્ટર છે કેટલું આવશે? 1. આપણે આવી ગયું છે નોર્માલિટી ઇક્વલ ટુ એક્સ ફેક્ટર ઇન્ટુ મોલારિટી. તો અહીંયા 1 છે, આ રિમૂવ થાય એટલે એનો એક્સ ફેક્ટર છે કેટલું આવશે? 1. ક્લિયર? અને પ્રિપરેશન જે છે એની આપણે મેથડ છે નથી આપવાની, ખાલી શોર્ટમાં એ લોકો આપ્યું છે ટેબલમાં કે વ્હાઇટ ફોસ્ફરસ પ્લસ આલ્કલી. આપણે ત્યારે રિએક્શનમાં આવી જ ગયું છે આલ્કલી એટલે શું થશે? NaOH. તો P4 પ્લસ NaOH રિએક્શન કરીએ એટલે આપણને શું મળશે? હાઇપોફોસ્ફરસ એસિડ. ઓકે. Now second one is orthophosphorus acid. H3PO3. Orthophosphorus acid. કયું થશે? H3PO3. It is also known as phosphonic acid. સ્ટ્રક્ચર આપણે આનું ડ્રો કરીએ. P ડબલ બોન્ડ O, OH, OH અને H. આપણે અહીંયા જે છે 2OH છે તો અહીંયાથી H પોઝિટિવ રિમૂવ થાય તો એ શું કહેવાશે? મોનોપ્રોટિક. અને આપણે એસિડ માટે બેઝ કહીએ છીએ તો શું કહેવાશે? ડાયબેઝિક. આ બોન્ડ છે બ્રેક થાય. આપણે કીધું કે આની ઇલેક્ટ્રોનેગેટિવિટી કેવી છે? સેમ. તો આ જે છે એ શું કહેવાશે? ડાયપ્રોટિક or diabasic. આની અંદર ઓક્સિડેશન સ્ટેટ કેલ્ક્યુલેટ કરીએ તો -6 +3 -3 ઓલી સાઈડ જાય એટલે +3. તો
તો અહીંયા ઓક્સિડેશન સ્ટેટ જે છે એ કેટલો આવશે +3 આવશે. ઓકે, પ્રિપરેશન જોઈ લઈએ. P2O3 પ્લસ H2O, તો આપણને શું ઓબ્ટેન થશે? ફોસ્ફોનિક એસિડ. ઓકે, નાઉ થર્ડ વન ઇઝ પાયરોફોસ્ફરસ એસિડ. ફર્સ્ટ આપણે કયું કર્યું? હાઇપોફોસ્ફરસ. સેકન્ડ કયું કર્યું? ઓર્થોફોસ્ફરસ. થર્ડ કયું છે? પાયરોફોસ્ફરસ એસિડ. તો પાયરોફોસ્ફરસ એસિડ છે, 2 ઓર્થોફોસ્ફરસ એસિડ કમ્બાઈન થાય એટલે શું થઈ જશે? પાયરોફોસ્ફરસ એસિડ. જો એક્સપ્લેન કરું છું, આપણું ઓર્થોફોસ્ફરસ એસિડ આ રીતે હતું, P ડબલ બોન્ડ O, OH, OH અને કયું આવશે? H. સેકન્ડ સેમ આપણે કમ્પાઉન્ડ લઈએ, P ડબલ બોન્ડ O, OH, OH અને અહીંયા કયું આવશે? H. This one is orthophosphorus acid. And અહીંયાથી વન કમ્પાઉન્ડ છે એમાંથી OH અને સેકન્ડમાંથી જે છે, એટલે આને ઓપોઝિટ આપણે અરેન્જ કરવું પડશે. અહીંયા OH અને અહીંયા શું લખીએ છીએ? H. તો અહીંયાથી OH અને H શું રિમૂવ થઈ જશે? -H2O અને બોન્ડ ફોર્મ થઈ જશે P ડબલ બોન્ડ O, OH, H, O, P ડબલ બોન્ડ O, OH અને H. આ ઓર્થોફોસ્ફરસ એસિડ. આ ડબલ થઈ ગયું પાયરોફોસ્ફરસ એસિડ. ઓર્થોફોસ્ફરિક એસિડ છે, ફોસ્ફરસ એસિડની ફોર્મ્યુલા શું હતી? H3PO3. 2 કમ્બાઈન થાય એટલે ડબલ આપણે કરી નાખીએ પહેલાં, H6P2O6. અહીંયાથી શું રિમૂવ થાય છે? H2O. તો આમાંથી વોટર રિમૂવ કરી નાખો, H2O. તો 2 હાઇડ્રોજન રિમૂવ થઈ ગયા એટલે શું થઈ ગયું? H4P2O5. અહીંયા ચેક કરો, ફોસ્ફરસ કેટલા છે? 2. હાઇડ્રોજન કેટલા છે? 4. ઓક્સિજન 1, 2, 3, 4 અને 5. તો H4P2O5 છે થશે. ઓક્સિડેશન સ્ટેટ કેલ્ક્યુલેટ કરીએ. 5 2s are 10. 10 માંથી 4 જાય એટલે 6. 6 ડિવાઇડેડ બાય 2, તો અહીંયા ઓક્સિડેશન સ્ટેટ છે કેટલો આવશે? 3. આની અંદર કેટલા OH ગ્રુપ છે? 2. તો ડાયપ્રોટિક ઓર આપણે શું કહીએ છીએ? ડાયબેઝિક. પ્રિપરેશન PCl3 પ્લસ H3PO3. ફોસ્ફરસ એસિડની ફોસ્ફરસ ટ્રાયક્લોરાઇડ સાથે રિએક્શન કરીએ એટલે શું ઓબ્ટેન થશે? પાયરોફોસ્ફરસ એસિડ. ક્લિયર? તો આને આપણે શું કહીએ છીએ? પાયરોફોસ્ફરસ એસિડ. નાઉ ઓર્થોફોસ્ફોરિક એસિડ. ફોસ્ફોરિક એસિડ. ખાસ ધ્યાન રાખજો, આમાંથી જ ક્વેશ્ચન વધારે પૂછાય છે. ઓર્થોફોસ્ફોરિક એસિડ H3PO4. ઓક્સિડેશન સ્ટેટ 4 2s are 8. 8 માંથી 3 જાય એટલે કેટલો આવશે? +5. સ્ટ્રક્ચર ડ્રો કરીએ તો P ડબલ બોન્ડ O, OH, OH અને આ શું થશે? OH થશે. અહીંયા હાઇડ્રોજન છે જ નહીં અને શું કહેવાશે? ટ્રાયપ્રોટિક ઓર ટ્રાયબેઝિક છે એ કહેવાશે. આની અંદર 3POH બોન્ડ ફોર્મ થાય છે અને 1P ડબલ બોન્ડ O બોન્ડ ફોર્મ થાય છે. પ્રિપરેશન P4O10. એનું હાઇડ્રોલિસિસ H2O સાથે રિએક્શન કરીએ આપણે આવી ગયું છે આગળ. તો આની અંદર આપણને શું મળે છે? ફોસ્ફોરિક એસિડ. તો સિમ્પલ ઇનિશિયલ લઈએ છીએ અને આપણે શું કહીએ છીએ? ઓર્થોફોસ્ફોરિક એસિડ. જનરલી આપણે બુકમાં છે પ્રિન્ટ થયેલું હોય ત્યારે એ લોકો શું લખે છે? ફોસ્ફોરિક એસિડ. હવે ઓલાની જેમ જ 2 કમ્બાઈન થાય એટલે શું કહેવાશે? પાયરોફોસ્ફોરિક એસિડ. તો 2 કમ્બાઈન કરી દઈએ. પાયરોફોસ્ફોરિક એસિડ. આપણું ફોસ્ફોરિક એસિડ શું છે? P ડબલ બોન્ડ O, OH, OH and OH પ્લસ P ડબલ બોન્ડ O, OH, OH અને OH. Here
વન કમ્પાઉન્ડમાંથી OH અને સેકન્ડમાંથી H એટલે શું રિમૂવ થઈ જશે -H2O. સો P ડબલ બોન્ડ O, OH, OH, O, P ડબલ બોન્ડ O, OH, OH. સિમ્પલ મેથડ આને મેં તમને કીધું તેની જેમ આની અંદર જે છે આની ફોર્મ્યુલા શું થશે H3PO4. પાયરોમાં ડબલ થાય એટલે આને ડબલ કરી નાખીએ H6P2O8. અહીંયા વોટર મોલિક્યુલ રિમૂવ થયું એટલે -H2O. 2 હાઇડ્રોજન લેસ થઈ ગયા એટલે H4P2O7. તો થઈ ગયું અહીંયા 1 2 3 4 5 6 અને 7. તો આની ફોર્મ્યુલા જે છે આપણે લખીએ તો H4P2O7 ઓક્સિડેશન સ્ટેટ -14 +4 એટલે -10 ઓલી સાઈડ જાય એટલે +10 ડિવાઇડેડ બાય 2 એટલે કેટલું આવશે +5. કેટલા OH ગ્રુપ છે 4 તો એને શું કહેવાશે ટેટ્રા બેઝિક. આની અંદર જે છે 4 POH બોન્ડ છે એ ફોર્મ થાય છે. 1 છે એ કયું થશે 2 કેટલા થશે P ડબલ બોન્ડ O થશે અને 1 છે એ કયું આવે છે POP બોન્ડ છે એ ફોર્મ થાય છે. ઓકે અને ફોસ્ફોરિક એસિડ જે છે આપણું ઓર્થો ફોસ્ફોરિક એસિડને હીટ કરીએ એટલે શું ફોર્મ થઈ જશે પાયરોફોસ્ફોરિક એસિડ. ઓકે હવે આપણે સિમ્પલ 1H3PO4 લઈએ છીએ અને શું કહીએ છીએ ફોસ્ફરસ એસિડ ફોસ્ફોરિક એસિડ. 2 કમ્બાઈન કરીએ વોટર મોલિક્યુલ રિમૂવ કરીએ અને શું કીધું છે પાયરોફોસ્ફોરિક એસિડ અને 3 હોય એને શું કહીએ છીએ મેટાફોસ્ફોરિક એસિડ. 3 ઓર મોર પણ હોઈ શકે એને શું કહેવામાં આવે છે મેટાફોસ્ફોરિક એસિડ. તો ક્લિયર 1 છે H3PO4 હોય that one is known as orthophosphoric acid. 2 હોય તો pyrophosphoric acid. 3 or more than 3 તો metaphosphoric acid. તો here metaphosphoric acid. આની અંદર એની જનરલ ફોર્મ્યુલા થશે HPO3 twice n moles HPO3 અને કેટલા આવશે n. આ રીતે લોંગેસ્ટ ચેઇન છે ફોર્મ થશે. ફોસ્ફોરિક એસિડ આપણે 2 કેમ અહીંયા ફોર્મ કર્યા હતા એવી રીતે 3 ઓર મોર દેન 3 એટેચ થાય. જો આપણે કરીએ P ડબલ બોન્ડ O, OH, OH અને OH પ્લસ OH, P ડબલ બોન્ડ O, OH, OH પ્લસ OH, P ડબલ બોન્ડ O, OH, OH. તો આવા 3 ફોસ્ફોરિક એસિડ છે અહીંયા કમ્બાઈન થાય છે. H2O રિમૂવ થશે અહીંયાથી OH અને H2O રિમૂવ થાય 1 ઓક્સિજન છે બોન્ડ ફોર્મ કરે. અહીંયાથી OH અને H2O રિમૂવ થાય અને 1 ઓક્સિજન છે અહીંયા કોમન આવશે. આ 3 હોય તો આ રીતે સ્ટ્રક્ચર ફોર્મ થાય. આપણે n મોલ્સ કીધું છે એટલે પોલિમરની જેમ થશે. અગેન અહીંયા છે ઓક્સિજનથી આગળ ન્યૂ ગ્રુપ છે એટેચ થશે. સેમ અહીંયા ન્યૂ ગ્રુપ છે એટેચ થાય. તો આ રીતે જે છે આખું આવશે અને અહીંયા આપણે લખવું હોય તો કેટલા મોલ લખાશે n મોલ આ રીતે. ઓકે નાવ આની અંદર જે છે આપણે કન્સિડર કરીએ તો આ શું થયું P 1 હાઇડ્રોજન અને 3 ઓક્સિજન આ 1 થયું ગ્રુપ. પછી સેકન્ડ છે P 1 2 3 ઓક્સિજન અને 1 હાઇડ્રોજન. P 1 2 3 ઓક્સિજન અને 1 હાઇડ્રોજન. તો બધામાં HPO3 ગ્રુપ છે એ શું થાય છે રિપીટ થાય છે. ઇટ ઇઝ નોન એઝ રિપીટિંગ યુનિટ. તમારે પોલિમરમાં આવશે ઇટ ઇઝ નોન એઝ રિપીટિંગ યુનિટ. n ઇક્વલ ટુ 3 ઓર મોર દેન ઘણા બધા હોય તો આ બોથ સાઈડ એક્સટેન્ડ થાય અને લોંગેસ્ટ ચેઇન છે ફોર્મ થાય તો આ એનું પોલિમેરિક ફોર્મ થઈ ગયું. આ એનું શું થશે પોલિમેરિક ફોર્મ થઈ ગયું. આ જ ફોર્મ્યુલા જે છે આ મેટાફોસ્ફોરિક એસિડ અત્યારે આમાં મેં 3 ગ્રુપ લીધા છે. આને હું સાયકલ ફોર્મમાં એટેચ કરું ધેન ઇટ ઇઝ નોન એઝ સાયક્લો ટ્રાઇમેટાફોસ્ફોરિક એસિડ. ખાસ યાદ રાખજો એમાંથી ક્વેશ્ચન ઘણા બધા બને છે. તો જો આ રીતે થશે P ડબલ બોન્ડ O, OH, O, P ડબલ બોન્ડ O, OH, O, P ડબલ બોન્ડ O, OH અને અહીંયા શું આવશે ઓક્સિજન. તો ધીસ વન ઇઝ નોન એઝ સાયક્લો ટ્રાઇમેટા ફોસ્ફોરિક એસિડ.
સાયક્લોટ્રાઇમેટાફોસ્ફોરિક એસિડ કહેવામાં આવે છે. હાઉ મેની OH ગ્રુપ્સ આર પ્રેઝન્ટ હિયર? ક્વેશ્ચનમાં એ રીતે પૂછાઈ ગયું તો OH ગ્રુપ છે એ કેટલા આવશે આની અંદર? 3. હાઉ મેની પાઈ બોન્ડ્સ આર પ્રેઝન્ટ? તો પાઈ બોન્ડ છે એ કેટલા આવશે? 1, 2, 3. તો પાઈ બોન્ડ જે છે એ કેટલા આવશે? 3. સિગ્મા બોન્ડ કેલ્ક્યુલેટ કરીએ. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12. અને અહીંયા એક હોય 13. ઓક્સિજન હાઇડ્રોજન અહીંયા 14 એન્ડ હિયર 15. તો કેટલા આવશે? 15. POH બોન્ડ કે તો આ 1, 2 એન્ડ 3. ઓકે, તો હવે આમાંથી 4 ક્વેશ્ચન છે પૂછાઈ ગયા છે. હાઉ મેની હાઇડ્રોક્સિલ ગ્રુપ્સ આર પ્રેઝન્ટ? તો કેટલા આવશે? 3 ઇન સાયક્લોટ્રાઇમેટાફોસ્ફોરિક એસિડ. સિગ્મા એન્ડ પાઈ બોન્ડ્સ કે તો કેટલા આવશે? પાઈ બોન્ડ્સ 3 એન્ડ સિગ્મા બોન્ડ્સ છે કેટલા આવશે? 15. અને POP બોન્ડ છે 1, 2 અને 3. ઓકે, તો આ રીતે છે આ સાયક્લોટ્રાઇમેટાફોસ્ફોરિક એસિડ કહેવાય. અને આ છે એનું શું થશે? પોલિમર. આ એની જનરલ ફોર્મ્યુલા. ઓક્સિડેશન સ્ટેટ કેલ્ક્યુલેટ કરીએ તો -6 +1 -5 ઓલી સાઈડ જાય એટલે +5. આમાં એનો ઓક્સિડેશન સ્ટેટ છે કેટલો આવશે? +5. ઓકે, હવે જો વન મોર એ લોકોએ આપ્યું છે હાઇપોફોસ્ફોરિક એસિડ. ફોસ્ફોરિક એસિડમાં આપણે કીધું ઓર્થો એટલે 1, પછી પાયરો એટલે શું થશે? 2, મેટા એટલે 3 ઓર મોર ધેન 3. વન મોર આપ્યું છે હાઇપોફોસ્ફોરિક એસિડ. હાઇપો એટલે એની અંદર 1 છે, ફોસ્ફરસ કેવો છે? મોર. સો ઇટ ઇઝ નોન એઝ હાઇપો phosphoric acid. Here formula is H4P2O6. ઓક્સિડેશન સ્ટેટ કેલ્ક્યુલેટ કરીએ તો 6 2 શું થશે? 12. 12 માંથી 4 જાય એટલે કેટલા આવશે? 8 ડિવાઇડેડ બાય 2. તો આ કેટલું થઈ જશે? +4. બોન્ડ છે P ડબલ બોન્ડ O, P ડબલ બોન્ડ O. આ રીતે બોન્ડ ફોર્મ થશે બિટવીન ફોસ્ફરસ એન્ડ ફોસ્ફરસ. આગળનામાં આપણે ઓર્થોમાંથી છે પાયરો, પાયરોમાં મેટા કર્યું હતું, બધામાં વચ્ચે શું આવતું હતું? ઓક્સિજન. અહીં ઓક્સિજન નથી, આ રીતે બોન્ડ છે ફોર્મ થશે. અનધર OH, OH, OH and OH. Here this one is tetrabasic છે કહેવાશે, કારણ કે OH ગ્રુપ છે કેટલા છે? 4 થશે. આની રેડ ફોસ્ફરસ અને આલ્કલી રિએક્શન કરીએ એટલે ઓપ્ટેન થશે. આની અંદર 4POH બોન્ડ ફોર્મ થશે અને 2 છે P ડબલ બોન્ડ O બોન્ડ ફોર્મ થશે. 1 ફોસ્ફરસ એન્ડ ફોસ્ફરસ સિંગલ બોન્ડ છે ફોર્મ થશે. ક્લિયર? તો ધીસ વન ઇઝ હાઇપોફોસ્ફોરિક એસિડ. હવે હું 4 ટોપિક છે ડિસ્કસ કરવાનો છું. વેરી ઇમ્પોર્ટન્ટ, બરાબર? ફોર કોમ્પિટિટિવ એક્ઝામ, બોર્ડ એક્ઝામ માટે નથી કરવાનું, પણ તમારે JEE નીટ માટે રિફર કરી લેવાનું. મોડ્યુલમાં નોટ ડાઉન કરતા જજો, કારણ કે મોડ્યુલમાં એ આપેલું નથી. તો અહીંયા જે આપણે ફોસ્ફોરિક એસિડ જે છે એને આપણે શું કીધું? H3PO4 ઓર્થો પણ કહેવાય ફોસ્ફોરિક એસિડ. આ જે છે એની અંદર 1 ઓક્સિજન છે એક્સ્ટ્રા એડ થાય. ઇટ ઇઝ નોન એઝ પરઓક્સો અથવા તો પેરોક્સો ફોસ્ફોરિક એસિડ. અને સિંગલ છે એટલે શું કીધું છે? મોનોફોસ્ફોરિક એસિડ. તો હિયર પેરોક્સો મોનોફોસ્ફોરિક એસિડ. આ રીતે થશે P ડબલ બોન્ડ O, OH, OH અને 1 ઓક્સિજન છે મોર છે, આપણે છે પેરોક્સાઇડ કહીએ છીએ. તો અહીંયા જે છે શું થશે? OH છે એની જગ્યાએ OH આવશે. સો ઇટ ઇઝ નોન એઝ પરઓક્સો અથવા તો પેરોક્સો મોનોફોસ્ફોરિક એસિડ કહેવામાં આવે છે. OH, OH, OH કેટલા છે? 3. તો કેવું કહેવાશે? ટ્રાઇબેઝિક છે આપણે એને કહીએ છીએ. આવી રીતે 2 છે એ કમ્બાઈન થાય તો એને આપણે શું કહીએ છીએ? પેરોક્સો ડાયફોસ્ફોરિક એસિડ. P
P double bond O, OO, P double bond O, OH, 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 OH. તો આ રીતે ફોર્મ થશે. ફોર્મ્યુલા બનાવીએ તો હાઇડ્રોજન કેટલા આવશે? 4, ફોસ્ફરસ 2, ઓક્સિજન 1, 2, 3, 4, 5, 6, 7, 8. ઓક્સિજન કેટલા આવશે? 8. ઓકે, તો ધીસ વન ઇઝ નોન એઝ પેરોક્સો ડાયફોસ્ફોરિક એસિડ. અને આ શું થશે? પેરોક્સો મોનોફોસ્ફોરિક એસિડ. આમાં 2 કમ્બાઈન થઈને અહીંયા OO છે, અહીંયા 1 કમ્પાઉન્ડ જ છે પણ એની અંદર OO બોન્ડ આવે છે. સો ઇટ ઇઝ નોન એઝ પેરોક્સો. ક્લિયર? તો પૂછાય તો તમને આવડવું જોઈએ. આની ફોર્મ્યુલા બનાવીએ તો હાઇડ્રોજન કેટલા આવશે? 3, ફોસ્ફરસ 1 અને ઓક્સિજન છે 1, 2, 3, 4 અને 5 થઈ જશે. અહીંયા ઓક્સિડેશન સ્ટેટ છે એનો આપણે કેલ્ક્યુલેટ કરીએ તો જે છે એ કેટલું થશે? આવડે? પેરોક્સો હોય તો એનો ઓક્સિડેશન સ્ટેટ છે અહીંયા કેટલું લેવાનું? -1. અહીંયા એનો ઓક્સિડેશન સ્ટેટ છે કેટલું આવશે? -1. પછી આપણે કેલ્ક્યુલેટ છે કરવું પડે. આ -1, આ કેટલું થશે? -1. ઓક્સિજન આ -2, -2, આ -2. તો -2, -2, -2 એટલે -6, -7 અને -8. 8માંથી આ 3 હાઇડ્રોજનના રિમૂવ થાય એટલે કેટલું થઈ જશે? +5. અહીંયા ઓક્સિડેશન સ્ટેટ કેલ્ક્યુલેટ કરીએ. આનો -2, આનો -1 પેરોક્સાઇડ છે એટલે -1, આનો કેટલો આવશે? -1, -2, -2, -2, -2, -2. તો કેટલા થયા? -2, -4, -6, -8, -10, -12 અને -14. 14માંથી 4 હાઇડ્રોજનના રિમૂવ થઈ જાય એટલે 10, -10. ઓલી સાઈડ જાય એટલે +10 ડિવાઇડેડ બાય 2 એટલે +5. તો ઇન બોથ ધ ઓક્સિડેશન સ્ટેટ છે કેટલું આવશે? +5. ખાસ યાદ રાખજો, નોટ ડાઉન કરી લેજો મોડ્યુલમાં બોથ ધ સ્ટ્રક્ચર. આ જે છે કેવું થશે? ટ્રાઇબેઝિક. અને આ જે છે કેવું કહેવાશે? ટેટ્રાબેઝિક. નાઉ અનધર ઇમ્પોર્ટન્ટ ટોપિક ઇઝ એનહાઇડ્રસ ઓફ H3PO3 ફોસ્ફરસ એસિડ. એનહાઇડ્રસ, ખાસ ધ્યાનથી જોજો. એનહાઇડ્રસ ઓફ H3PO3. એનહાઇડ્રસ એટલે શું થશે? રિમૂવલ ઓફ H2O. એને આપણે એનહાઇડ્રસ કહીએ છીએ. એનહાઇડ્રસ એસિટિક એસિડ ને એવું બધું આવી ગયું છે ઓર્ગેનિકમાં. તો આ જે છે એ કયું છે? ઓડ નંબર છે. આપણી પાસે કેવું હોવું જોઈએ? ઇવન નંબર. એટલા માટે આને આપણે ડબલ કરી નાખીએ તો શું થઈ જશે? H6P2O6. કારણ કે H2O રિમૂવ કરવા માટે આપણી પાસે આ જે છે એ ઓડ નંબર છે, 3 છે, તો અહીંયા ઇવન નંબર થઈ ગયું 6. હવે આની અંદર હાઇડ્રોજન છે એ કેટલા છે? 6. તો શું રિમૂવ કરાશે? -3H2O. હાઇડ્રોજન બધા જ રિમૂવ થઈ ગયા. ઓક્સિજન છે ફોસ્ફરસ P2, ઓક્સિજન 3 રિમૂવ થઈ ગયા એટલે શું થશે? O3. આ અનસ્ટેબલ છે એટલે ઇમિડિયેટલી શું થઈ જશે? ડબલ થઈ જશે. P4O6 ટેટ્રા ફોસ્ફરસ હેક્સોક્સાઇડ. 6 ઓક્સિજન છે એટલે શું કહેવાશે? હેક્સોક્સાઇડ. એનો ઓક્સિડેશન સ્ટેટ કેલ્ક્યુલેટ કરો તો શું થશે? +3. ઓપોઝિટ આનું હાઇડ્રોલિસિસ કરો તો શું ઓબ્ટેન થશે? ફોસ્ફરસ એસિડ આપણે આવી ગયું છે. ક્લિયર? હવે આનું ખાસ સ્ટ્રક્ચર છે એ આપણને આવડવું જોઈએ. એમાંથી ક્વેશ્ચન છે પૂછાય છે. તો અહીંયા ફોસ્ફરસ, ઓક્સિજન, ફોસ્ફરસ બેન્ઝીનની જેમ જ ડ્રો થશે. ફોસ્ફરસ અને અહીંયા શું આવશે? ઓક્સિજન. ઓલ્ટરનેટ આવી ગયા. હવે ફોસ્ફરસ, ઓક્સિજન, અહીંયા પાછું શું આવશે? ઓક્સિજન. હિયર ફોસ્ફરસ એન્ડ હિયર ઓક્સિજન. 1 બોન્ડ છે, હજી 1 ઓક્સિજન રિમેનિંગ એટલે અહીંયા છે આ રીતે એટેચ હશે. થઈ ગયું? અહીંયા જે છે ફોસ્ફરસ છે ઓક્સિડેશન સ્ટેટ 3 અને વેલેન્સી બધા ફોસ્ફરસ છે એની કેટલી થાય છે? 3. તો ઈચ ફોસ્ફરસ પાસે 1 શું હશે? લોન પેર હશે. તો હવે આની અંદરથી ક્વેશ્ચન છે સ્ટ્રક્ચરમાંથી બને છે કે હાઉ મેની લોન પેર્સ આર પ્રેઝન્ટ ઇન P4O6. તો લોન પેર ઓફ ઇલેક્ટ્રોન્સ છે એ કેટલી આવશે? 4. નાવ POH બોન્ડ છે એ કેટલા ફોર્મ થાય છે? તો આ 1, આ 2,
આ 3, આ 4, આ 5 અને આ કેટલા થશે 6. POH બોન્ડ છે કેટલા ફોર્મ થશે 6. હાઉ મેની પાઈ બોન્ડ્સ? તો પાઈ બોન્ડ્સ તો કેવા આવશે 0. સિગ્મા બોન્ડ છે યુ કેન કેલ્ક્યુલેટ 1, 2, 3, 4, 5, 6, 7, 8 પછી 9, 10, 11 and 12. ક્લિયર? તો હિયર સિગ્મા બોન્ડ છે કેટલા આવશે 12. તો આ જે છે આપણે એનહાઇડ્રસ ઓફ કોનું કર્યું H3PO3 એનું એનહાઇડ્રસ P4O6 કહેવાય ને આનું હાઇડ્રોલિસિસ છે કયું થઈ જશે ફોસ્ફરસ એસિડ. હવે સેમ ફોસ્ફોરિક એસિડ માટે લઈએ. ફોસ્ફોરિક એસિડ એટલે શું થશે H3PO4. અહીંયા હાઇડ્રોજન છે ઓડ છે તો ઇવન કરવા માટે શું કરી નાખશું ડબલ. તો H6P2O8 આનું ડિહાઇડ્રેશન કરીએ એટલે ટોટલ હાઇડ્રોજન છે રિમૂવ થઈ જાય 6 હાઇડ્રોજન એટલે -3H2O રિમેનિંગ P2. અહીં ઓક્સિજન 8માંથી 3 ગયા એટલે કેટલા આવશે 5. આ અનસ્ટેબલ એટલે ડબલ થઈ જશે P4O10 ટેટ્રા ફોસ્ફરસ ડેકોક્સાઇડ. શું થઈ જશે ટેટ્રા ફોસ્ફરસ ડેકોક્સાઇડ. તો આનું એનહાઇડ્રસ ફોર્મ છે કયું કહેવાશે P4O10. આનું હાઇડ્રોલિસિસ કરીએ તો શું ઓબ્ટેન થશે ફોસ્ફોરિક એસિડ. ઓકે રિવર્સિબલ જેવું. આનું સ્ટ્રક્ચર જે છે આપણે હમણાં ડ્રો કર્યું તો એના જેવું જ થશે POP અને અહીંયા શું આવશે O. નાવ ઓક્સિજન અહીંયા ફોસ્ફરસ અહીંયા ઓક્સિજન સેન્ટરમાં 1 બોન્ડ ફોર્મ થશે ઓક્સિજન અહીંયા આવશે. હવે હજી આપણી પાસે ફોસ્ફરસ 4 થઈ ગયા ઓક્સિજન 6 છે 4 રિમેનિંગ તો અહીંયા P ડબલ બોન્ડ O P ડબલ બોન્ડ O P ડબલ બોન્ડ O P ડબલ બોન્ડ O. ઓક્સિડેશન સ્ટેટ છે અહીંયા આપણે કેલ્ક્યુલેટ કરીએ તો કેટલું આવશે +5. અહીંયા વેલેન્સી જો તો 1, 2, 3, 4 અને 5 ઈચ ફોસ્ફરસ વેલેન્સી કેટલી થઈ જશે 5. નાવ આની અંદર POH બોન્ડ તો ઓલા જેટલા જ થશે. POH બોન્ડ કેટલા થાય છે આપણી પાસે આ 1, આ 2, આ 3, આ 4, અહીંયા 5 અને અહીંયા કેટલો આવશે 6. તો POP બોન્ડ છે એ કેટલા થશે 6 થશે. POH નહીં પણ POP બોન્ડ છે એ કેટલા થશે 6. પાઈ બોન્ડ છે એ કેટલા થશે 1, 2, 3, 4 તો પાઈ બોન્ડ છે એ કેટલા થશે 4. સિગ્મા બોન્ડ કેલ્ક્યુલેટ કરી લઈએ 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16. તો here this one is કેટલા થશે 16. તો પાઈ બોન્ડ છે એ 4 અને સિગ્મા બોન્ડ જે છે એ કેટલા થાય છે અહીંયા 16 સિગ્મા બોન્ડ છે એ થશે. ક્લિયર? તો આ રીતે MCQમાં પૂછાય છે. ખાસ નોટ ડાઉન છે કરી રાખજો મોડ્યુલમાં. ઓકે જો આપણે મોસ્ટ ઓફ પોઈન્ટ બધા ડિસ્કસ કરી નાખ્યા છે. એમાં એક લાસ્ટ આપ્યું છે ફોસ્ફરસ એસિડ એને હીટ કરીએ એટલે ફોસ્ફોરિક એસિડમાં કન્વર્ટ થશે અને ફોસ્ફાઇન છે પ્રોડ્યુસ કરે છે. આપણે આગળ પણ એની પ્રિપરેશનમાં આવી ગયું છે અને એની પ્રોપર્ટી આપણે સ્ટડી કરી છે. તો 4 moles ઓફ H3PO3 એને આપણે હીટ કરીએ તો કન્વર્ટ ઇન્ટુ ફોસ્ફોરિક એસિડ 3 moles ઓફ H3PO4 પ્લસ PH3 એટલે શું ઓબ્ટેન થશે ફોસ્ફાઇન. આની અંદર એનો ઓક્સિડેશન સ્ટેટ કેલ્ક્યુલેટ કરીએ તો અહીંયા જે ફોસ્ફરસ છે એનો કેટલો આવશે +3. અહીંયા જે છે એ કેટલો આવશે +5 અને અહીંયા જે છે હાઇડ્રોજન છે +1 એટલે +3 એટલે આ કેવું થશે -3. તો આ +3 જે છે એનું અહીંયા જે છે એ શું થાય છે રિડક્શન અને અહીંયા શું થશે ઓક્સિડેશન. ડિસ્પ્રપોર્શનેટ કહીએ છીએ. 1 કમ્પાઉન્ડ છે એનું જ છે આપણું એલિમેન્ટ છે ફોસ્ફરસ
એનું જ ઓક્સિડેશન થાય, એનું જ રિડક્શન થાય, એટલે એ કયું કહેવાશે? ડિસપ્રોપોર્શનેટ રિએક્શન. ક્લિયર? તો હિયર this one is disproportionate reaction. One more thing, here this one is આપણું જે ફોસ્ફરસ એસિડ છે, સોરી હાઇપોફોસ્ફરસ એસિડ આપણે આગળ સ્ટાર્ટિંગમાં કીધું. હાઇપોફોસ્ફરસ એસિડ જે છે P ડબલ બોન્ડ O, એની અંદર OH, H અને આ કેવું આવશે? H. તો અહીંયા pH છે બોન્ડ છે ફોર્મ થાય છે. pH બોન્ડ હેવ ધ સ્ટ્રોંગ રિડ્યુસિંગ પ્રોપર્ટી, એની અંદર કેવી હશે? સ્ટ્રોંગ રિડ્યુસિંગ પ્રોપર્ટી. ધ હાઇપોફોસ્ફરસ એસિડ, here hypophosphorus acid is a good reducing agent due to 2 pH bond. આની અંદર કેટલા છે? 2 pH bond. તો એની અંદર good reducing property છે obtain થશે. તો it will react with AgNO3. જો રિએક્શન છે આપણે ડિસ્કસ કરીએ 4AgNO3 પ્લસ H3PO2 એટલે હાઇપોફોસ્ફરસ એસિડ પ્લસ 2 moles of H2O. અહીંયા રિએક્શન થશે કન્વર્ટ ઇન્ટુ 4Ag પ્લસ H3PO2 is converted into H3PO4 phosphoric acid plus what is remaining? NO3, and here this one is hydrogen, 4 moles of HNO3. અહીંયા Ag છે એનો ઓક્સિડેશન સ્ટેટ છે કેટલો આવશે? +1. અહીંયા Ag છે એ શું થશે? 0. તો ઓક્સિડેશન સ્ટેટ છે ડિક્રીઝ થયો, તો આ શું કહેવાશે? રિડક્શન રિએક્શન. હિયર ફોસ્ફરસ ઓક્સિડેશન સ્ટેટ છે કેટલો છે? +1. અહીંયા જે છે એ કેટલો થશે? +5. તો ઓક્સિડેશન નંબર જે છે એ શું થશે? ઇન્ક્રીઝ થાય. તો આ શું થશે? ઓક્સિડેશન. તો ખુદનું ઓક્સિડેશન થાય છે અને નેબરનું શું કરે છે? રિડક્શન. સો ઇટ ઇઝ નોન એઝ રિડ્યુસિંગ એજન્ટ. ઇટ ઇઝ નોન એઝ રિડ્યુસિંગ એજન્ટ. ક્લિયર? અને વાય? બીકોઝ અહીંયા જે છે pH છે એસિડિક હાઇડ્રોજન છે, ઇટ ઇઝ વર્ક એઝ અ રિડ્યુસિંગ એજન્ટ. ઓકે. અનધર આ જે pH આ જે હાઇડ્રોજન છે કેવું થશે? નોટ આયોનાઇઝેબલ. ધેટ વન ઇઝ નોટ આયોનાઇઝેબલ. આપણે આગળ ડિસ્કસ કર્યું ઇલેક્ટ્રોનેગેટિવિટી, કારણ કે બોન્ડ છે કેવો છે? સ્ટ્રોંગ છે. સો ધીસ વન ઇઝ નોટ આયોનાઇઝેબલ. અને આ જે છે કેવું થશે? આયોનાઇઝેબલ છે. તો POH ફોર્મ ધેટ વન ઇઝ આયોનાઇઝેબલ એન્ડ ઇટ ઇઝ નોન એઝ બેઝિસિટી. મેં આપણે ડિસ્કસ કરી નાખ્યું છે. 1OH ગ્રુપ હોય તો આપણે શું કીધું હતું? મોનોબેઝિક. 2 હોય તો શું કહેવાશે? ડાયબેઝિક. 3 હોય તો ટ્રાયબેઝિક. એસિડિટી છે એનું કેરેક્ટર અથવા ઓર્ડર છે એ ખાસ યાદ રાખજો, એ પૂછાય છે. H3PO2 એટલે શું થશે? હાઇપોફોસ્ફરસ એસિડ. H3PO2 now H3PO3, that one is phosphorus acid, and H3PO4 is phosphoric acid. Oxidation state અહીંયા +1, +3 અને +5. But this one is strong acid. આ વીક અને આ વીકેસ્ટ થશે. તો એસિડ સ્ટ્રેન્થ છે એની સિક્વન્સ છે આવશે, ખાસ યાદ રાખજો. ક્લિયર? અને રિડ્યુસિંગ એજન્ટ માટે ઈ જ થશે, કારણ કે અહીંયા 2 pH બોન્ડ હશે, આમાં 1 હશે ને આમાં 0 હશે. તો રિડ્યુસિંગ માટે એજન્ટ માટે આ જ સિક્વન્સ આવશે અને એસિડિટી માટે આ જ સિક્વન્સ આવશે. ક્લિયર? એક્ઝામ્પલ અને ઇન્ટેક્સ ક્વેશ્ચન 7.9. How do you account for the reducing behavior H3PO2? એટલે શું થશે? હાઇપોફોસ્ફરસ એસિડ ઓન ધ બેસિસ ઓફ ધ સ્ટ્રક્ચર. તો આપણે કીધું છે એનું સ્ટ્રક્ચર છે હમણાં ડ્રો કર્યું, તો એની અંદર pH બોન્ડ છે કેટલા આવશે? 2. ઇટ શોઝ ધ રિડ્યુસિંગ નેચર. વોટ ઇઝ ધ બેઝિસિટી ઓફ H3PO4? તો એની અંદર OH છે કેટલા આવશે? 3. તો એ શું કહેવાશે? ટ્રાયબેઝિક છે કહેવાશે, ઓર બેઝિસિટી 3. એક્સ ફેક્ટર પૂછે તો એ કેટલું થશે? 3. વોટ હેપન વેન H3PO3 ઇઝ હીટેડ? ફોસ્ફરસ એસિડને હીટ કરીએ તો શેમાં કન્વર્ટ થશે? ફોસ્ફોરિક એસિડ એન્ડ ફોસ્ફાઇન. Disproportionate reaction, that also we have discussed. Okay, તો 15 ગ્રુપ છે અહીંયા આપણે કમ્પ્લીટ થાય છે. હવે થોડાક MCQ છે આપણે ડિસ્કસ કરી લઈએ. બોર્ડનો થઈ છે ક્વેશ્ચન 2012. Which statement is not correct for white phosphorus? તો A, 803 Kelvin temperature if we are heating, તો that one is gives alpha black phosphorus. તો કયું આવશે? રોંગ આવશે. વ્હાઇટ ફોસ્ફરસ નો આપે, કયું આપશે? રેડ ફોસ્ફરસ આવશે. તો ફર્સ્ટ સ્ટેટમેન્ટ છે એ જ કેવું આવશે? રોંગ આવશે.
Trimetaphosphoric acid containing how many OH group? तो trimetaphosphoric acid P double bond O OH O P double bond O OH O P double bond O OH and here O. તો OH ગ્રુપ છે આની અંદર કેટલા આવશે 3 ત્યાં આન્સર કરેક્શન આવશે બીમાં 5 નહીં પણ કેટલા આવશે 3 કરેક્શન કરી નાખજો. ટ્રાઇમેટાફોસ્ફોરિક એસિડ એન્ડ ડાયફોસ્ફોરિક એસિડ મોલિક્યુલર ફોર્મ્યુલા. તો ટ્રાઇમેટાફોસ્ફોરિક એસિડ ફોસ્ફરસ છે કેટલા છે 3, હાઇડ્રોજન 3, ઓક્સિજન 1 2 3 4 5 6 6 અને 3 9. તો H3P3. તો આ જે છે આપણે કોની અંદર કર્યું સાયક્લોટ્રાઇમેટાફોસ્ફોરિક એસિડ. ક્વેશ્ચનમાં આપણને શું કીધું છે ઓનલી ટ્રાઇમેટાફોસ્ફોરિક એસિડ એટલે આપણી મિસ્ટેક થઈ. તો અહીંયા છે એનું આપણે લિનિયર ફોર્મ છે ડ્રો કરવું પડશે. P ડબલ બોન્ડ O OH અહીંયા O P ડબલ બોન્ડ O OH O P ડબલ બોન્ડ O OH અને ટર્મિનલ છે બોથ સાઈડ કયું ગ્રુપ આવશે OH. આની તમે છે મોલિક્યુલર ફોર્મ્યુલા કરો તો હાઇડ્રોજન છે એ કેટલા આવશે 5 એટલે H5, ફોસ્ફરસ છે એ કેટલા થઈ જશે 3, ઓક્સિજન 1 2 3 4 5 6 7 8 9 and 10 O10 છે એની ફોર્મ્યુલાથી H5P3 O10. અને ઓલું તો આપણે આવી ગયું છે ડાયફોસ્ફોરિક એસિડ એટલે આપણે ઓર્થો છે ઇઝ કન્વર્ટ ઇન્ટુ પાયરોફોસ્ફોરિક એસિડ. 2O એટલે શું કહેવાશે ડાયફોસ્ફોરિક એસિડ. તો આન્સર છે કયો આવશે હિયર B. P4O6 dissolve in water. તો P4O6 છે ને વોટરમાં ડિઝોલ્વ કરી આપણે હમણાં જ ડિસ્કસ કર્યું છે તો શું ફોર્મ થશે ફોસ્ફરસ એસિડ. અને P4O10 ને વોટરમાં ડિઝોલ્વ કરીએ તો ફોસ્ફોરિક એસિડ છે એ ફોર્મ થશે. ફોસ્ફોનિક એસિડ ઓક્સિડેશન સ્ટેટ. તો ફોસ્ફોનિક એસિડ એટલે ફર્સ્ટ થશે હાઇપોફોસ્ફરસ એસિડ H3PO2. તેમાં એનો ઓક્સિડેશન સ્ટેટ છે કેટલો આવશે +1. Which phosphorus is work as a ligand? તો ligand છે કોર્ડિનેશન કમ્પાઉન્ડમાં આવશે attach with metal by coordinate covalent bond. તો એની અંદર આન્સર છે કયો આવશે B P C2H5 thrice. ફોસ્ફરસ ઓક્સીક્લોરાઇડ હાઇડ્રોલિસિસ. ફોસ્ફરસ ઓક્સીક્લોરાઇડ એટલે શું થશે POCl3. એનું હાઇડ્રોલિસિસ કરીએ તો 3H2O પ્રોડ્યુસ 3 moles of HCl પ્લસ H3PO4 એટલે શું ફોર્મ થઈ જશે ફોસ્ફોરિક એસિડ. સાયક્લોટ્રાઇમેટા ફોસ્ફોરિક એસિડ કન્ટેનિંગ હાઉ મેની સિગ્મા એન્ડ પાઈ બોન્ડ્સ. તો આપણે આની અંદર છે કેલ્ક્યુલેટ કર્યા પાઈ બોન્ડ્સ છે કેટલા થશે 3 અને સિગ્મા બોન્ડ છે આપણે કેલ્ક્યુલેટ કરીએ તો કેટલા થશે 15. જો અગેન છે આપણે કેલ્ક્યુલેટ કરી નાખીએ 1 2 3 4 5 6 7 8 9 10 11 12 અને OH માં અહીંયા બોન્ડ ફોર્મ હશે આ 13 here 14 અને આ જે છે કેટલું થશે 15. ક્લિયર. તો કેટલા આવશે 15 and 3. Another 2017 good CET final product. તો એ આપણે આવી ગયું છે preparation of phosphine P4 plus concentrated NaOH plus 3H2O and inert atmosphere of carbon dioxide. Theory based question છે. Now NEET question છે 2019. Compound X hydrolysis gives colorless gas Y and it gives bad smell. That one is the rotten fish smell. And that gas Y is react with CuSO4. ત્યાં શું થશે adsorption and gives Cu3P2. Only nippage is obtained. Then what is X? So here this one is if we are taking Ca3P2 આપણે થિયરીમાં આવી ગયું છે એનું હાઇડ્રોલિસિસ કરીએ H2O તો gives that one is CaOH twice. I 3 moles લેવું પડશે CaOH
thrice plus pH3. So obtain thase phosphine. Why? This one is Y. And કેવું આવશે colorless gas. That one is rotten fish smell છે એની અંદર આવશે. અને now this one is adsorbed by CuSO4. તો CuSO4 plus pH3 produce Cu. Ca નહીં પણ અહીંયા કયું આવશે Cu. ક્વેશ્ચનમાં આપ્યું છે ને Cu 3 P2 plus H2SO4. બેલેન્સ કરવું હોય તો થાય આ 3 મોલ્સ છે તો અહીં કેટલા મોલ્સ લેવા પડશે 3 મોલ્સ. ફોસ્ફરસ છે કેટલા આવશે 2. તો ધીસ વન ઇઝ અને ફોસ્ફરસ અહીંયા હાઇડ્રોજન છે 6 એટલે 3 મોલ્સ ઓફ H2SO4. તો અહીંયા જે છે આન્સર આ જે છે એ શું કહેવાશે X. આ તો Y અહીંયા શું થશે એડસોર્પ્શન. તો આન્સર જે છે આની અંદર કયો આવશે A. ઓકે. તો ખાસ 15 ગ્રુપ છે એની અંદર મેઇન પોઈન્ટ છે અંડરલાઇન કરજો. MCQ છે એ તમારે સોલ્વ કરવાના છે. ઓકે. થેન્ક યુ વેરી મચ. બેસ્ટ ઓફ લક. બાય.